નવસારીમાં કોરોના બજાર ચાલુ થયો છે, જેમાં લોકો કોરોનાને ખરીદવા આવતા હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. તો તંત્ર અને પોલીસ વિભાગ ગાંડાગીરીની ભૂમિકા ભજવી શબ્દ કુંશલ મંગળના બમણા ફૂકી રહી છે. નવસારીમાં કોરોનાનો ગ્રાફ ધીરે ધીરે ઉપર જઈ રહ્યો છે. દિવાળી બાદ ઠંડીની શરૂઆત થતા જ રાજ્ય સહિત નવસારીમાં રોજના કોરોનાના કેસોમાં સંખ્યામાં વધારો થયો છે. ત્યારે નવસારીમાં સરકાર દ્વારા કોરોનાના બજાર ખોલવામાં આવ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બજારમાં લોકો ટોળાઓ જાણે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ સાથે કોરોના ફ્રીમાં લેવા આવ્યા હોય તેમ દેખાઈ રહ્યું છે. ઠેર ઠેર લોક ટોળા અને લોકો જાણે કોરોનાની વેક્સિન લઈને ખરીદીવા આવતા હોય તેમ બિંદાસ ભાસી રહ્યા છે. તો પોલીસ વિભાગ કે આરોગ્ય વિભાગ કે કોઈ પછી પાલિકા તંત્ર કોઈને આ દેખાતું ન હોય તેમ આ ખાડા કાન કરી રહ્યા છે. ત્યારે કોરોનાને લોકો બજારમાંથી ખરીદી સાથે ફ્રી ઘરે લઈ જવાનો આનંદ માણતા કેમેરામાં કેદ થયા છે. નવસારીમાં ઠેર ઠેર કોરોના બજારો ઉભા કરવામાં આવ્યા છે, જેમાં જલાલપોરનું ગૌરીશંકર મહોલ્લા, શાંતાદેવી રોડ, વિજલપોર, વિઠ્ઠલ મંદિર અને નવસારી વિજલપોર પાલિકાની બાજુમાં શહેરની મધ્યમાં આવેલ શાકભાજી માર્કેટ આ તમામ બજારોમાં મોટી જનમેદની ખરીદી કરતા જોવા મળે છે, જ્યાં સરકારી નિયમોના સરેઆમ ધજાગરા ઉડતા જોવા મળે છે. અમુક લોકો માસ્ક વગર ખરીદી કરતા જોવા મળ્યા તો સોશિયલ ડિસ્ટન્સ વળી કેવું હોય તેવા લોક ટોળા જીવન જીવાતની વસ્તુઓ ખરીદવા સાથે મોતનો વાયરસ ફ્રીમાં લેવા નીકળ્યા હોય તેમ જોવા મળી રહ્યા છે. સરકારી ચોપડે બહુ નિયમો બન્યા છે, પણ તે તો માત્ર કાગળ પર જ જોવા મળે. પોલીસને ટાર્ગેટ આપવામાં આવે અથવા તો ઉચ્ચ અધિકારી ઠપકો આપે એટલે દેખાવ પૂરતી કામગીરી કરી સબકુશળ મંગલના સુરત લાવવા માંડે, પણ આ બજારો લોકો માટે કેટલા જોખમી છે. નવસારીમાં ગત રોજ એકલા ચીખલીમાં 13 કેસ સામે આવ્યા છે. તે જ બતાવે છે કે કોરોના હજુ ગયો નથી. સરકાર અને તંત્ર કોરોના ફેલાતો અટકાવવામાં નિષ્ફળ ગઈ છે. ત્યારે હાઈકોર્ટ દ્વારા માસ્ક ન પહેરનારને 5 દિવસ કોવિડ કેર સેન્ટરમાં ફરજ બજાવવાનો હુકમ કર્યો હતો. ત્યારે નવસારીમાં જો આમ જ ચાલતું રહેશે તો કોરોના બ્લાસ્ટ થાય તો જવાબદાર કોણ? તંત્ર, પોલીસ કે પોલીસ વિભાગ કે લોકો? ખરેખર શિયાળામાં ઠંડી સાથે કોરોનાનું માથું ઊંચું કરી રહ્યા છે, ત્યારે નવસારીમાં ફરી કર્ફ્યુ કે લોકડાઉન ન લગાવવું પડે તે માટે તંત્ર કડક વલણ અપનાવે તે જ સમયની માંગ ઉઠવા પામી છે.